નમસ્કાર મિત્રો, આજે આપણે શીખીશું ચોમાસાને લગતા શબ્દો એટલે કે મોન્સૂન રિલેટેડ વર્ડ્સ. તો શરૂ કરીએ. સૌથી પહેલો શબ્દ છે વર્ષા ઋતુ. તો વર્ષા ઋતુને આપણે ઇંગ્લિશમાં કહીશું રેની સિઝન. રેની સિઝન. નેક્સ્ટ છે વરસાદ. તો વરસાદને આપણે ઇંગ્લિશમાં કહીશું રેન. રેન. નેક્સ્ટ કમોસમી વરસાદ. તો કમોસમી વરસાદને આપણે ઇંગ્લિશમાં કહીશું અનસિઝનલ રેઇન. અનસિઝનલ રેઇન. નેક્સ્ટ વરસાદનું ટીમ્પું. વરસાદના ટીમ્પાને ઇંગ્લિશમાં કહીશું રેઇન ડ્રોપ. રેઇન ડ્રોપ. નેક્સ્ટ છે ઝરમર વરસાદ. જ્યારે ધીમો ધીમો વરસાદ પડતો હોય તો તેને ઝરમર વરસાદ કહે છે. તો ઝરમર વરસાદને આપણે ઇંગ્લિશમાં કહીશું ડ્રીઝલ. ડ્રીઝલ. નેક્સ્ટ છે વરસાદનું ઝાપટું. વરસાદનું ઝાપટું એટલે વરસાદ કોઈક વાર અચાનક આવી જાય અને અચાનક બંધ થઈ જાય. તો આવા વરસાદના ઝાપટાને આપણે ઇંગ્લિશમાં કહીશું શોવર. શોવર. નેક્સ્ટ છે મુશળધાર વરસાદ. મુશળધાર એટલે ખૂબ જ ભયંકર વરસાદ પડે. તો મુશળધાર વરસાદને ઇંગ્લિશમાં કહીશું પેલ્ટ ડાઉન. પેલ્ટ ડાઉન. નેક્સ્ટ છે મેઘગર્જના. જ્યારે આકાશમાં વાદળોના ટકરાવથી જે મેઘગર્જના થાય છે એને આપણે કાટકો પણ કહે છે. તો મેઘગર્જનાને આપણે ઇંગ્લિશમાં કહીશું થંડર. થંડર. નેક્સ્ટ છે ચોમાસાની સિઝનમાં વીજળી થાય છે. તો વીજળીને આપણે ઇંગ્લિશમાં કહીશું લાઇટનિંગ. લાઇટનિંગ. નેક્સ્ટ છે વીજળીનો ચમકારો. વીજળીનો ચમકારો એટલે આપણને જે લાઇટ જેવું દેખાય છે એને વીજળીનો ચમકારો કહે છે. તો વીજળીના ચમકારાને આપણે ઇંગ્લિશમાં કહીશું ફ્લેશ. ફ્લેશ. નેક્સ્ટ છે વીજળી પડવી. જ્યારે ચોમાસાની ઋતુમાં વીજળી પડે છે તો વીજળી પડવાને આપણે ઇંગ્લિશમાં કહીશું સ્ટ્રાઇક. સ્ટ્રાઇક. નેક્સ્ટ છે વરસાદના લીધે આપણે પલળી જઈએ છીએ. તો પલળી જવાને ઇંગ્લિશમાં આપણે કહીશું ગેટ ડ્રેન્ચડ. ગેટ ડ્રેન્ચડ. એનો બીજો વર્ડ છે શોક. શોક. નેક્સ્ટ વર્ડ છે પાણી ભરાઈ. જો વરસાદ આવે છે ત્યારે ઠેર ઠેર જગ્યા ઉપર પાણી ભરાઈ જાય છે. તો પાણી ભરાવાને આપણે ઇંગ્લિશમાં કહીશું વોટર લોગ્ડ. વોટર લોગ્ડ. નેક્સ્ટ છે વરસાદનું પાણી. એ વરસાદના પાણીને આપણે ઇંગ્લિશમાં કહીશું રેઇન વોટર. રેઇન વોટર. નેક્સ્ટ છે કીચડ. જ્યારે ખૂબ જ પ્રમાણમાં વરસાદ પડે છે ત્યારે માટી ઓછી થઈ જાય છે એટલે કીચડ થાય છે. તો આપણે કીચડને ઇંગ્લિશમાં કહીશું મડ. મડ. નેક્સ્ટ ખાડા. વરસાદ ખૂબ જ પ્રમાણમાં પડે છે ત્યારે રસ્તામાં ખાડા થઈ જાય છે. તો આવા ખાડાને આપણે ઇંગ્લિશમાં કહીશું પોટ હોલ્સ. પોટ હોલ્સ. નેક્સ્ટ છે પાણીમાંથી જવું. જ્યારે પાણી ભરાવેલું હોય તો પાણીમાંથી આપણે જઈએ છીએ તો તેને ઇંગ્લિશમાં કહે છે વેડ થ્રુ. વેડ થ્રુ. નેક્સ્ટ છે તુફાન. વરસાદ જ્યારે શરૂ થવાનો હોય ત્યારે વાવાઝોડા સાથે તુફાન આવે છે. તો તુફાનને આપણે ઇંગ્લિશમાં કહીશું સ્ટોર્મ. સ્ટોર્મ. નેક્સ્ટ છે ગરજતું તુફાન એટલે કે વાવાઝોડું. તો આપણે ગરજતા તુફાનને આપણે ઇંગ્લિશમાં કહીશું થંડર સ્ટોર્મ. થંડર સ્ટોર્મ. નેક્સ્ટ છે આંધી. જ્યારે ધૂળની ડમરી આકાશમાં ઉડે છે તેને આંધી કહે છે. તો આંધીને ઇંગ્લિશમાં કહીશું ડસ્ટ સ્ટોર્મ. ડસ્ટ સ્ટોર્મ. નેક્સ્ટ છે એસિડ વરસાદ. તો એસિડ વરસાદના લીધે ઝાડ સુકાઈ જાય છે. તો આવા એસિડ વરસાદને આપણે ઇંગ્લિશમાં કહીશું એસિડ રેન. એસિડ રેન. નેક્સ્ટ છે વરસાદ માપવાનું સાધન એટલે કે વરસાદ માપક. તો વરસાદ માપકને આપણે ઇંગ્લિશમાં કહીશું રેઇન ગેજ. રેઇન ગેજ. નેક્સ્ટ છે વાદળ.
વાદળને આપણે ઇંગ્લિશમાં કહીશું ક્લાઉડ્સ. ક્લાઉડ્સ. નેક્સ્ટ છે કાળું વાદળ. તો કાળા વાદળને આપણે ઇંગ્લિશમાં કહીશું ડાર્ક ક્લાઉડ્સ. ડાર્ક ક્લાઉડ. નેક્સ્ટ છે તુફાની વાદળ. જ્યારે વરસાદની સિઝન હોય ત્યારે આવા તુફાની વાદળ જોવા મળે છે. તો તુફાની વાદળને આપણે ઇંગ્લિશમાં કહીશું સ્ટોર્મ ક્લાઉડ. સ્ટોર્મ ક્લાઉડ. નેક્સ્ટ છે વાદળનું ફાટવું. ઘણી જગ્યાએ પુષ્કળ પ્રમાણમાં વરસાદ પડે છે તો તેને વાદળ ફાટવું કહે છે. તો વાદળ ફાટવાને આપણે ઇંગ્લિશમાં કહીશું ક્લાઉડ બર્સ્ટ. ક્લાઉડ બર્સ્ટ. નેક્સ્ટ છે વાદળછાયું વાતાવરણ. તો ચોમાસાની ઋતુમાં આવી વાદળછાયું વાતાવરણ જોવા મળે છે. તો વાદળછાયાને ઇંગ્લિશમાં કહીશું ઓવરકાસ્ટ. ઓવરકાસ્ટ. નેક્સ્ટ છે માટીની સુગંધ. જ્યારે પહેલો વરસાદ પડે છે ત્યારે માટીની મહેક આપણને સુગંધમાં આવે છે. તો માટીની સુગંધને આપણે ઇંગ્લિશમાં કહીશું પેટ્રિકોર. પેટ્રિકોર. નેક્સ્ટ છે કરા. જ્યારે બરફ સ્વરૂપથી ઉપરથી વરસાદ પડે છે તો એ કરાને આપણે ઇંગ્લિશમાં કહીશું હેલસ્ટોન. હેલસ્ટોન. નેક્સ્ટ છે ઝાકળ. તો ઝાકળને ઇંગ્લિશમાં કહીશું મિસ્ટ અથવા એનો બીજો વર્ડ છે ડ્યુ. ડ્યુ. નેક્સ્ટ જ્યારે વરસાદના લીધે છતમાંથી જ્યારે પાણી ટપકે છે અને વરસાદની પોપડી થાય છે તો વરસાદના લીધે જે પોપડી થાય છે તો તેને ઇંગ્લિશમાં કહે છે ડેમ્પ. ડેમ્પ. નેક્સ્ટ છત્રી. વરસાદમાં જ્યારે બહાર જવું હોય ત્યારે છત્રીનો ઉપયોગ થાય છે તો છત્રીને ઇંગ્લિશમાં કહે છે અમ્બ્રેલા. અમ્બ્રેલા. નેક્સ્ટ છે વરસાદનો કોટ. તો વરસાદના કોટને ઇંગ્લિશમાં કહે છે રેઇનકોટ. રેઇનકોટ. નેક્સ્ટ છે મેઘધનુષ્ય. ચોમાસાની ઋતુમાં આવું મેઘધનુષ્ય જોવા મળે છે તો મેઘધનુષ્યને ઇંગ્લિશમાં કહે છે રેઇનબો. રેઇનબો. નેક્સ્ટ છે પૂર. ખૂબ જ પ્રમાણમાં વરસાદ પડે છે ત્યારે પૂર જેવી સ્થિતિ જોવા મળે છે તો પૂરને આપણે ઇંગ્લિશમાં કહીશું ફ્લડ. ફ્લડ. તો નેક્સ્ટ છે જ્યારે વરસાદ ખૂબ જ નહિવત પડે છે ત્યારે દુષ્કાળની પરિસ્થિતિ સર્જાય છે તો દુષ્કાળને આપણે ઇંગ્લિશમાં કહીશું ડ્રોટ. ડ્રોટ. નેક્સ્ટ છે ઠંડી હવા. ચોમાસાની ઋતુમાં ઠંડી હવા ફેલાય છે તો ઠંડી હવાને ઇંગ્લિશમાં કહે છે કોલ્ડ વાઇન્ડ. કોલ્ડ વાઇન્ડ. નેક્સ્ટ છે લપસવું. જ્યારે પાણી ઘણું બધું થાય છે ત્યારે જમીન લપસણી થઈ જાય છે તો લપસવાને ઇંગ્લિશમાં કહે છે સ્લીપ. સ્લીપ. નેક્સ્ટ છે સમુદ્રી તોફાન. સમુદ્રમાં આવું તોફાન જોવા મળે છે તો સમુદ્રી તોફાનને ઇંગ્લિશમાં કહે છે હરિકેન. હરિકેન. નેક્સ્ટ છે હવાઈ તોફાન. તો હવાઈ તોફાનને આપણે ઇંગ્લિશમાં કહીશું ટોર્નેડો. ટોર્નેડો.